જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. વૈષ્ણવો પુષ્ટિ સત્સંગ ચેનલ દ્વારા આપણે શ્રી શ્રીનાથજી ચરિત્રામૃતથી પરિચિત થઈ રહ્યા છીએ. તો અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો વૈષ્ણવો વિનંતી કરું છું કે અવશ્ય પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને અવનવા સત્સંગો છે એ પ્રાપ્ત થતા રહેશે રોજે રોજ. અને વિડીયો છે તમને પસંદ પડતા હોય, સત્સંગમાં આનંદ આવતો હોય તો અવશ્ય વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બધા જ વૈષ્ણવો છે એ સત્સંગનો લાભ લઈ શકે. આજે શ્રીનાથજી ચરિત્રામૃતના નવા પ્રસંગથી પરિચિત થઈએ. તો ભાગ્યના પ્રતાપે અને શ્રી માધવાનંદજીના સંગે ઘોડિયાઓએ શ્રી ગોવર્ધન ધરણની 14 વર્ષ સુધી સેવા મેળવી, પરંતુ એ સેવાથી શ્રીનાથજીને રીઝવી શક્યા નહીં અને અંતરથી સેવા કરવાના બદલે આજીવિકા રણવાતની ક્રિયા માત્ર કરવા લાગ્યા અને શ્રીનાથજીની પ્રસન્નતા ઓછી રહેવા લાગી. પરંતુ આચાર્યશ્રીએ ઘોડિયાઓને સેવામાં રાખ્યા હતા, તેથી શ્રીનાથજીએ ચૂપકીદી સાધી. શ્રી મહાપ્રભુજીએ ભૂતલનો ત્યાગ કરી નિત્યલીલા પ્રવેશ કર્યા પછી શ્રીનાથજીએ પોતાની અપ્રસન્નતા છે એ જાહેર કરી અને આચાર્યશ્રીના એક કૃપાપાત્ર સેવક અવધૂતદાસ હતા અને એમને શ્રીનાથજીએ પોતાનો અજંપો છે એ જણાવ્યો અને અવધૂતદાસે કૃષ્ણદાસ અધિકારીને શ્રીનાથજીની ઈચ્છાની જાણ કરી. વાત સાંભળીને કૃષ્ણદાસ ચોંકી ગયા અને ઘોડિયાઓની જો હુકમી અને વર્ચસ્વ વધી રહ્યા હતા એ તો કૃષ્ણદાસની જાણમાં હતું જ, પરંતુ વાત આટલી હદે વધી ગઈ હશે એની એને કલ્પનાય નહોતી અને ઘોડિયાઓએ સેવામાંથી કાઢવાનું કાર્ય છે એ સહેલું નહોતું. તો સૌથી મોટી રૂકાવટ તો એ હતી કે ઘોડિયાઓને આચાર્યશ્રીએ સેવામાં રાખ્યા હતા. વળી ઘોડિયાઓના વડા શ્રી માધવાનંદજી શ્રી મહાપ્રભુજીના વિદ્યાગુરુ હતા. તે શ્રીનાથજી સ્વયં છે આમાંથી કંઈક માર્ગ સુજાડે તો જ વાત બને એમ હતી અને અંતે થયું પણ એમ જ. શ્રીનાથજીએ શ્રી માધવાનંદજીને ખાસ પ્રકારના ચંદન લાવવા છે દક્ષિણના મલિયાગીરી તરફ રવાના કરી દીધા અને આ તરફ પોતાના મુખિયાજીની ગેરહાજરીમાં ઘોડિયા સેવકો વધારે મનમાની કરવા લાગ્યા. ચોરીનો ઉપદ્રવ છે વધી પડ્યો અને પ્રસાદની વાટણીમાં ભ્રષ્ટાચાર છે વધી ગયો. શ્રીનાથજીની આજ્ઞાથી કૃષ્ણદાસ હવે કૃતનિશ્ચયી બન્યા અને થોડા દિવસોની મુસાફરી પછી કૃષ્ણદાસ શ્રી ગુસાઈજી પાસે અડેલમાં પહોંચી ગયા અને બધી વાતની જાણ કરી. કૃષ્ણદાસ, તમે કહી એમાંની એકય વાતથી અમે અજાણ નથી. શ્રી ગુસાઈજીએ હળવા સ્મિત સાથે આવું કૃષ્ણદાસને છે એ કહ્યું છે. એટલે કૃષ્ણદાસ અકળાયા કે કૃપાનાથ, તો પછી આપ પણ? હા અધિકારીજી, અમે પણ ચૂપ રહ્યા. શ્રી ગોવર્ધન ધરણની ઝીણામાં ઝીણી વાતથી અમે વાકેફ છીએ, પરંતુ જે મજબૂરી તમારી હતી એ જે અમારી પણ હતી. આ એક એવું ધર્મસંકટ ઊભું થયું કે એમાં અમે કે તમે કંઈ કરી શકીએ એમ નથી. તો શ્રી ગોવર્ધન ધરણ પોતે જ એવી કંઈક લીલા કરશે અને આપણી મૂંઝવણ છે ટાળશે. તો એમણે તમને જે પ્રમાણે પ્રેરણા કરી હોય એ પ્રમાણે તમે આગળ વધો અને યશસ્વી બનો. શ્રી ગોવર્ધન ધરણ તમારો યશ ફેલાવવા ઈચ્છે છે, એટલે જરૂરથી તમે આ વિકટ કાર્યમાં સફળતા મેળવશો. તો પછી આપ મને રાજ દરબારના કરતા હર્તાઓ છે એના પર 2 પત્રો લખી આપો. આમ કહીને કૃષ્ણદાસે પોતાની આખી યોજના શ્રી ગુસાઈજીને સમજાવી. શ્રી ગુસાઈજીએ કૃષ્ણદાસને શ્રીનાથજીના અધિકારી હોવાની રૂએ અબાધિત સત્તા સોંપી અને રાજ દરબારના કરતા હર્તાઓ પર કૃષ્ણદાસની સત્તા અને નિર્ણયોને માન્ય રાખવા માટે પત્રો છે લખી દીધા. પત્રો લઈને કૃષ્ણદાસ છે દરબારમાં પહોંચ્યા અને પોતાની હોશિયારીથી તથા સત્તાથી બધી પૂર્વ ભૂમિકા છે તૈયાર કરી દીધી અને થોડા દિવસોમાં મથુરા થઈને પાછા ગોપાલપુર આવી પહોંચ્યા. ધીમે ધીમે ગુજરાતી સંચોરા બ્રાહ્મણોને કૃષ્ણદાસ ભેગા કરવા માંડ્યા. આ તરફ વ્રજથી નીકળેલા શ્રી માધવાનંદજી દક્ષિણમાં તેલંગ દેશનો એક રાજા તેમનો શિષ્ય હતો અને એ ત્યાં ગયા અને પોતાના ગુરુને આવેલા આટલા બધા વર્ષો પછી પધારેલા જોઈને રાજા ખુશખુશાલ થઈ ગયા અને બહુ જ માન અને આદર સત્કાર સાથે પોતાના ભવનમાં ઉતારો આપ્યો. શ્રી માધવાનંદજી વિરક્ત સંન્યાસી હતા એટલે એમને રાજભવનમાં બહુ ન રૂચ્યું. તરત જ મૂળ મુદ્દા પર આવતા એમણે રાજાને વાત કરી
કે હવે મેં સ્વામી પણ છોડી દીધું છે, શ્રી ગોવર્ધન ધરણની સેવામાં મારું ચિત્ત છે રમી રહ્યું છે. તો એમણે મને ખાસ આજ્ઞા કરીને અસલ મલિયાગર ચંદન લાવવા રવાના કર્યો છે. તેથી અહીં વધારે ન રોકાતા હું મલિયાચલ પર્વત ઉપર જઈશ અને ત્યાંથી મલિયાગર ચંદન લાવીને શ્રી ગોવર્ધન ધરણને સમર્પીશ. આપે ભલે મને સ્વામી પડ્યું કે તમે છોડી દીધું, પરંતુ મેં આપણું શિષ્ય પણ થોડુંક કંઈ છોડી દીધું છે. મારી પાસે અસલ મલિયાગર ચંદન છે. તમારે આ વૃદ્ધાવસ્થામાં પર્વત પરના વનમાં જવાની આવશ્યકતા નથી. મારી પાસેના ચંદનમાં એવો ગુણ છે કે ઉકળી રહેલા કડકડતા સવામણ તેલમાં પણ જો ફક્ત 1 તોલો ચંદન નાખો તો એ ઉકળતું તેલ પણ છે એ શીતળ થઈ જાય. તો એવા ચંદનના કષ્ટના મારી પાસે 2 ભારા છે. તો મારા તરફથી આપને હું ગુરુ દક્ષિણા તરીકે એ બંને ભારા ભેટમાં ધરું છું ને આપ જરૂરથી એ ચંદન શ્રી ગોવર્ધન ધરણને શ્રી અંગે સમર્પો અને મને પણ એમના દર્શન કરાવો. હું પણ આપની સાથે આવું છું. અને રાજાએ પોતાના ગુરુને દીનતાપૂર્વક આવી વિનંતી કરી. રાજા છે એ દેવી જીવ હતો અને એની સંપત્તિ છે એ પણ યોગ્ય રીતે ભેગી થયેલી હતી. તો એના ભાગ્યના દ્વાર છે હવે ખુલી રહ્યા હતા. તે સ્વામી વૈરાગી હતા. રાજાનો સંગ એ કઈ રીતે કરી શકે? ઉપરાંત રાજાને પણ જ્યાં સુધી દીનતા સંપૂર્ણપણે પ્રાપ્ત ન થાય ત્યાં સુધી કઈ રીતે શ્રીનાથજીના દર્શનનું સુખ છે એ પ્રાપ્ત થઈ જાય? તો રાજાની વાત સાંભળીને ગુરુએ કહ્યું કે હે રાજન, તું જો તારા રાજકારભાર છે એ પુત્રને સોંપી દે અને ચિંતા મુક્ત થઈ જાય તો હું તને મારી સાથે લઈ જવા તૈયાર છું. તું પણ હવે વૃદ્ધાવસ્થાને આરે ઊભો છે, તો સંસારની માયા છોડી દે તો જાતનું કલ્યાણ કરી શકીશ અને પ્રભુના દર્શન પામીશ. તો મને આપની વાત કબૂલ છે રાજા કે આમે રાણી તો હવે રહી નથી અને પુત્ર હવે રાજકારભાર નિભાવી શકે એટલો મોટો અને સમજદાર થઈ ગયો છે. તો પછી મને સામે ચાલીને મળેલો મોકો હું શા માટે ગુમાવું? થોડા દિવસોમાં તો રાજાએ બધું ત્યાગી દીધું અને પોતાના ગુરુની સાથે ચાલી નીકળ્યો. ચંદન કાશનો 1 ભારો રાજાએ પોતાના માથા ઉપર લીધો અને બીજો ભારો શ્રી માધવાનંદજીએ પોતાના માથા પર લીધો. ગુરુ શિષ્ય શ્રીનાથજીના દર્શનની તાલાવેલીમાં ગામ છોડ્યું. ચાલતા ચાલતા છે એ ત્રસી નામનું એક ગામ આવ્યું. ત્યાં થઈને પુષ્કરણી નદી વહે છે. બંને ગામના એક બગીચામાં મુકામ કર્યો અને નદીમાં સ્નાન કર્યું અને ધ્યાન વંદન કરવા બેઠા. ઉભે રસ્તે ગુરુએ શ્રીનાથજીના સ્વરૂપનું વર્ણન કર્યું હતું એટલે રાજાએ પણ આંખો મીચીને એવા જ મુકુટ કાચની શૃંગારવાળા શ્રીનાથજીના સ્વરૂપનું છે એ ધ્યાન ધર્યું અને શ્રી માધવાનંદજી પણ ધ્યાનમાં બેઠા. ધ્યાન કરતા શ્રી માધવાનંદજીને અત્યંત વિરહ થયો કે કેટલા મહિનાઓથી મેં પ્રભુને ભોગ નથી ધરાવ્યો તથા ચંદનનો લેપ લગાડી અને મુકુટ કાચરીનો શૃંગાર નથી થયો. હવે ક્યારે ઝટ વ્રજમાં પહોંચું અને ક્યારે છે એ ભોગ ધરાવું? મારા પ્રભુને ખીર અત્યંત પ્રિય છે તો સૌથી પહેલા હું ખીરનો જ ભોગ ધરાવીશ. આ પ્રકારે યતિજીનો તાપ વધી ગયો અને એમની ઈચ્છાની જાણ વ્રજના ઠાકુરને થઈ ગઈ અને એ પણ જાણ્યું કે યતિજી તો મલિયાગર ચંદન લઈને પાછા આવી રહ્યા છે. એથી ભક્તવત્સલ પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ પેલા બગીચામાં તરત જ પ્રગટ થયા કે જ્યાં આ લોકો ઉતર્યા હતા. યતિજી, અમારું વચન યાદ છે ને? તમે અમારા દર્શને ન આવી શકો તો અમે સામે ચાલીને તમને દર્શન આપવા પધારીશું. આંખો ખોલો, તમારો તાપ મિટાવો. બગીચામાં શ્રીનાથજીના આગમનથી ફેલાયેલી સુગંધથી ચકિત થઈને રાજાએ પણ આંખો ખોલી અને ગુરુ શિષ્ય બંનેને એકી સાથે શ્રીનાથજીના દર્શન થયા. જય હો પ્રભુ! અને સદપુરુષોનો થોડો સંગ પણ છે રાજાને કેવું ઉત્તમ ફલ અહીંયા વૈષ્ણવો આપી ગયો. એમને પણ પ્રભુના દર્શન થયા. તો બંને જણા જેવા સ્વરૂપનું ધ્યાન ધરતા હતા એવા જ ગ્રીષ્મ ઋતુના શૃંગાર સાથે શ્રીનાથજીના દર્શન થયા અને જેમણે આચાર્યશ્રીને વિદ્યા પ્રદાન કરવાનું નિમિત્ત મેળવ્યું હતું અને બદલામાં પ્રભુ સેવા માગી હતી એવા શ્રી માધવાનંદજીએ 14 વર્ષ સુધી કરેલી પોતાની સેવાને શ્રીનાથજી કઈ રીતે ભૂલી શકે? તો સૌની લાયકાત મુજબનું સુખ પરમ કૃપાલુ શ્રીનાથજી આપે જ છે. યતિજી, અમને ગમતું મલિયાગર ચંદન મળી ગયું ને? લ્યો, અમે તમારી સામે હાજર છીએ. તો અમારા અંગે ચંદન છે એનો લેપ સમર્પો. આ પ્રદેશમાં અમને બહુ ગરમી થાય છે. આમ કહેતા શ્રીનાથજી છે અમિત દ્રષ્ટિથી શ્રી માધવાનંદજીને તાકી રહ્યા.
યતિજીને પોતાના કાન પર વિશ્વાસ ન બેઠો. એમની આંખોમાં હર્ષ આંસુ આવી ગયા અને તરત એમણે રાજાને આજ્ઞા કરી અને બંનેએ બગીચામાં પડેલી એક શિલા પર ચંદન છે ઘસવા માંડ્યું. લેપ તૈયાર થઈ ગયો. તેમ તેમ યતિજી સિન્નાજીના શ્રી અંગે સમર્પ્યા ગયા અને રાજા છે એ ચંદન ઘસીને લેપ તૈયાર કરતો રહ્યો. જ્યારે સમગ્ર શ્રી અંગે લેપ ધરાઈ ચૂક્યો ત્યારે સિન્નાજીને બંને ગુરુ શિષ્યે ભાવપૂર્વક દંડવત પ્રણામ કર્યા. યતિજી, હવે કઈ ભોગ નહીં ધરાવો? હે કૃપાસાગર, મારી વિદ્યા દ્વારા હું આપનો પાર પામી ન શક્યો, પરંતુ આજે ભાવનાના પ્રાબલ્ય વડે મેં આપને પામી લીધા. તો વૈષ્ણવ સ્નેહથી ભાવનાથી જ પ્રભુને પ્રાપ્ત થઈ શકે, વિદ્યાથી નહીં, જ્ઞાનથી નહીં. તો ત્રાજવાના એક પલડે મારી જિંદગીના આટલા વર્ષો મૂકું અને બીજા પલડે આજની ક્ષણો મૂકું તો બીજું પલડું છે ને તો ઝૂકી જાય. તો આટલા વર્ષો આપની સમીપ રહ્યો છતાં આપને હું સમજી ન શક્યો અને આજે જ્યારે સમજી શક્યો છું ત્યારે ભંડારની સામગ્રી વગરનો અને સેવકોની સહાય વગરનો નિસાધન નિસહાય થઈને ઊભો છું. ઈચ્છા તો આપને ખીર આરોગાવાની હતી, પરંતુ લાચાર છું. કંઈ મારી પાસે કંઈ નથી. મારા અગણિત અપરાધ છે. હરિ, મને ક્ષમા આપો. હું આપને કંઈ ધરાવી શકું એમ નથી. કહેતા વૃદ્ધ તેજસ્વી યતિજીએ ખાડી રહેલા અશ્રુ છે એ અશ્રુના બંધનોને છૂટા મૂકી દીધા અને બસ આ સંપૂર્ણ શરણાગતિ હતી એની. હવે પ્રભુ કેમ ન રીઝે? યતિજી છે યતિજી, તમે ક્ષોભ ન કરો. વર્ષો પહેલા તમે જ્યારે ગિરિકંદરામાં અમારા મુખના પહેલા વહેલા દર્શન કર્યા ત્યારે પણ અમને ભોગ ધરાવવા તમારી પાસે કંઈ ન હતું, એ તમને યાદ છે? પરંતુ ત્યારની અમારી પરિસ્થિતિ ભિન્ન હતી અને તમારી પણ ભિન્ન હતી. આજે અમે સામે ચાલીને તમને આજ્ઞા કરીએ છીએ કે અમને ભોગ ધરાવો. તમારી પાસે આજે બધું છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, શું નથી અહીં? કહેતા સિન્નાજી છે બગીચામાં દ્રષ્ટિ ફેરવી અને વિદ્વાન પંડિત છે થોડામાં બધું સમજી ગયા. તરત પોતાના શિષ્યને બગીચામાં ઉગેલા નાળિયેરના ઝાડ પરથી લીલું નાળિયેર તથા કેળાના ઝાડ પરથી કેળા ઉતારી લાવવાની આજ્ઞા કરી અને રાજાએ લેવા ગયો ત્યાં સુધીમાં શ્રી માધવાનંદજીએ થોડા સુગંધી પુષ્પો ચૂંટી લીધા અને તુલસીના છોડ પરથી દલયુક્ત પાંદડા પણ લઈ લીધા અને કેળાના પાન સહિત કેળા તથા નાળિયેર છે લઈને રાજા આવી ગયો. એટલે સર્વ કઈ સામગ્રી છે નદીના પાણીમાં ખાસ કરીને રજરહિત સ્વચ્છ કરી કેળાના પાનના એક ટુકડામાંથી દોનો દળિયો બનાવ્યો અને નાળિયેર તોડી અને એના ઠંડા મીઠા જલથી દોનો ભર્યો અને પછી નાળિયેરની અંદરની ગીરી મલાઈ એ કાઢીને કેળાના પાન પર ધરી અને સાથે સાથે કેળા પણ છાલ કાઢીને ટૂંક કરીને ધરાવ્યા. સાથે દોરો તો હતો નહીં એટલે પુષ્પોની માલા ન થઈ શકી, તેથી છૂટા પુષ્પો અને તુલસી પત્રો શ્રીનાથજીના ચરણારવિંદમાં ધર્યા. યતિજી પોતે બંને હાથમાં કેળાના પાનનું પતરાળું લઈને ઉભા રહ્યા અને અતિ દયાર્દ સ્વરે શ્રીનાથજીને વિનંતી કરી કે હે નાથ, અહીં નથી આપણે બિરાજવા માટે કોઈ આસન કે નથી ભોગ ધરવા માટે કોઈ પાટિયું, વળી ટેરો પણ નહીં આવે. આપ આરોગો ત્યાં સુધી અમે હવે આપ જ છે એ નક્કી કરો કે કઈ રીતે આપ ભોગ આરોગો. યતિજી, તમારા બે સિવાય તો અમને અન્ય કોઈ છે એ જોઈ શકવાના નથી. બાકી વાત રહી બિરાજવા માટે આસનની, તો એના માટે તમારી ગોદી અમને બસ છે અને ભોગનું પતરાળું તમારા હાથમાં ધરી રાખજો. એમાંથી અમે ટૂંક લેતા જશું અને ટેરાને આજે ફાડી નાખીએ તો કેમ રહેશે? આવી કૃપા શ્રીનાથજી બાવાએ કરી દીધી. વૈષ્ણવ, આપની મરજીના આપ રાજા છો, આપને જે રૂચ્યું તે ખરું. કહેતા શ્રી માધવાનંદજી એક વૃક્ષની નીચે પલાઠી વાળીને બેસી ગયા. એમની ગોદીમાં ખોડામાં શ્રીનાથજી નાના બાળકની જેમ બેસી ગયા. યતિજીએ બંને હાથમાં ભોગનું પતરાળું ધરી રાખ્યું અને શ્રીનાથજી એમાંથી એક ટૂંક છે કેળું અને નાળિયેરની ગીરી આરોગ્યા અને દોરામાંથી થોડું જલ પીધું. 14 વર્ષની સેવા દરમિયાન જે સુખ છે એ મુખિયાજી શ્રી માધવાનંદજીને નહોતું મળ્યું, એ અત્યારે મળી રહ્યું હતું. સુખની આ પરાકાષ્ઠા હતી અને એક દિવસ એવો હતો કે જ્યારે શ્રી માધવાનંદજીના હાથે ધરાયેલા
બબ્બે વારના રાજભોગથી એ શ્રીનાથજીને તૃપ્તિ નહોતી થઈ અને એક દિવસ આજનો એવો ઉગ્યો કે જ્યારે નાળિયેરની ગીરી અને કેળા આરોગીને શ્રીનાથજી છે એ તૃપ્ત થઈ ગયા. તો પ્રેમ ક્ષુધિતની આવી લીલાનો પાર તો છે એ પ્રેમી જન જ પામી શકે, અન્યનું આ ગજુ નહીં. યતિજી, હવે અમારી બીજી એક આજ્ઞા તમે માનશો? અમને ચંદન સમર્પવાની તથા મુકુટ કાશીના શૃંગાર ધરવાની તમારી ભાવના ઉત્તમ છે, અમને એ પ્રિય પણ લાગે છે, પરંતુ ગ્રીષ્મ ઋતુમાં જ. વ્રજમાં તો ઋતુઓ બદલાયા કરે છે, વળી હિમાલય પર છે એ સમીપમાં જ છે, તેથી 12 માસ છે તમારું ચંદન અમને આકરું થઈ પડે છે. તમારો મનોરથ 12 માસ અમને ચંદન સમર્પવાનો છે અને આપશ્રીએ તમને અમારી સેવાનું વરદાન આપેલું છે. તેથી હવે આ બંને વાતનો સુમેળ બેસે એવો એક માર્ગ છે કે તમે દક્ષિણમાં મલયાચલ પર્વત પર જઈને અમારી સેવા કરો. ત્યાં સદા ગરમી રહે છે, તેથી અમને તમારું ચંદન છે આકરું નહીં લાગે. ત્યાં અમારું જ એક સ્વરૂપ હિમગોપાલના નામે બિરાજે છે, તો એ સદા ચંદનનો વાગો પહેરીને વસ્ત્ર પહેરીને રહે છે. તો આસપાસ ચંદનનું વન છે અને ત્યાં ઇન્દ્ર નિત્ય દર્શન કરવા આવે છે. તમે તમારા આ શિષ્યને પણ સાથે લેતા જજો, એ તમારી પ્રચારગરી કરશે અને દૈવી જીવ છે એ ભાગ્યનો ઉદય થયો છે, તો હવે તમે એનો સાથ છે એ છોડતા નહીં. દીન દયાળુ તો પછી વ્રજમાં આપણી સેવામાં કોણ રહેશે, એની ચિંતા તમે ન કરો. શ્રી ગુસાઈજી અમને રુચિના વસ્ત્રો તથા આભૂષણો ધરાવે છે અને નિત્ય નોત્તમ સુગંધીવાળી સામગ્રી સમર્પીને અમને અનેક પ્રકારે લાડ લડાવે છે. હવે તમે પ્રસાદી લઈ લો અને તમારા માર્ગની દિશા છે એ બદલી નાખો. આમ કહેતા શ્રીનાથજી અંતર ધ્યાન થઈ ગયા અને પાછા છે એ વ્રજમાં પધાર્યા. આવતીકાલે છે નવા પ્રસંગથી છે વૈષ્ણવ આપણે માહિતગાર થઈશું. તો શ્રી ગોવર્ધન ધરણ છે શ્રીનાથજી બાવા કઈ પ્રકારે પોતાના જીવો પર છે એ પોતે કૃપા કરે છે, કઈ રીતે એમને આ સેવાનું ફલ છે એ પ્રાપ્ત કરાવે છે, એ આ વાર્તા દ્વારા જાણ્યું વૈષ્ણવો. તો અવશ્ય વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, પુષ્ટિ સત્સંગ ચેનલ છે એમને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો વૈષ્ણવો. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય.